કેલ્ક્યુલેટ કરતા હોય છે કે ઘર લેવા પહેલા, ગાડી લેવા પહેલા અથવા કોઈ બી મોટો આજે એક્સપેન્ડિચર તમે લોન પર એક્સપેક્ટ કરવો કરી હોય તો આજે આપણે એક્સપેક્ટ કરી શકીએ કે કોઈક રેટ કટ આવે, અને ઇફ યસ કેટલો રેટ કટ આવી શકે છે? આજે હું માનું છું કે લગભગ આપણે 25 બેઝિસ પોઈન્ટ રેટ કટ તો ચોક્કસ આવશે. એટલે 50 આવે તો એ બહુ મોટો વેલકમ સ્ટેપ હશે, પણ 25 બેઝિસ પોઈન્ટ તો આવવો જોઈએ. બહુ હાઈ એક્સપેક્ટેશન રાખી રહ્યા છે. પણ જગદીશજી, માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે જોડાયા છે. જગદીશજી, ગુડ મોર્નિંગ. બજાર શું આશા લઈને બેસ્યું છે? શું રેટ કટની બજારની પણ આશા છે? અને જે રીતના અત્યારના બજાર વોલેટાઇલ રહ્યા છે, જો રેટ કટ આવે છે તો કઈ રીતના આપણે ચેન્જીસ જોઈ શકીએ છીએ? શું તમે માની રહ્યા છો? જગદીશજી, અનમ્યુટ કરવું પડશે. જગદીશજી સંભળાય છે હવે સંભળાય છે જી. ઓકે, આઈ એમ સોરી. મને એવું લાગે છે કે there are ifs and buts કે રેટ કટ આવશે કે ના આવે. હમણાં જ સહયોગીએ કહ્યું કે બેંક ઓફ ઇંગ્લેન્ડ અને યુરોપિયન સેન્ટ્રલ બેંકે પણ રેટ ઘટાડ્યા છે. જાપાનને કદાચ તમે બાજુ પર મૂકો તો મોટાભાગના દુનિયાના બજારોમાં લગભગ આ રેટ કટો છે. ચીનને કદાચ એકવાર આપણે બાજુ પર મૂકીએ કારણ એની પરિસ્થિતિ બિલકુલ જુદી છે. તો આ વખતે એક રેટ કટની એક્સપેક્ટેશન તો બરાબર લગભગ બધાને જ છે. પણ મને એવું લાગે છે કે જે રીતે ગયા મહિને જે સીપીઆઈના આંકડા આવ્યા અને ખાસ કરીને જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝનો જે સ્લોડાઉનનો ગ્રોથ છેલ્લા 10 મહિનાનો સૌથી સ્લો ગ્રોથ છે, એ જોતા એ બેને બિલકુલ વિરોધાભાસી તત્વો છે. એટલે સૌથી વધારે આપણને ખબર છે કે આરબીઆઈ લાઈક ફેડરલ રિઝર્વ એ હંમેશા ઇન્ફ્લેશનને સૌથી વધારે મહત્વ આપતું હોય છે. મારું માનવું છે કે આ વખતે કદાચ રેટ કટ ન પણ આવે. મોટાભાગના લોકો એક્સપેક્ટ કરે છે કે એટલીસ્ટ 0.25% જેટલો તો આવવો જ જોઈએ. પણ આ મિટિંગમાં નહીં, પણ કદાચ ડિસેમ્બરની મિટિંગની અંદર આની શરૂઆત ચોક્કસ થઈ જશે. મારી દ્રષ્ટિએ એમનો સ્ટાન્સ શું છે એ અગત્યનું છે. કદાચ એકોમોડિવ સ્ટાન્સ એ પણ ડિસેમ્બરથી ચાલુ થાય, અને એમની કમેન્ટ્રી કેવી છે. આના બે પર જ બહુ મોટો મદાર છે કે એ શું કહેશે, અને એના પરથી બોડી લેંગ્વેજ પરથી આપણે કળવાનું રહેશે કે આ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટશે અત્યારે વખતે કે આવતા વખતે. મારું માનવું છે કે આ વખતે કદાચ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ન ઘટે પણ ઘટશે. આજે મારા સહયોગી કહ્યું તો મોસ્ટ વેલકમ. આઈ ઓનલી હોપ કે જે એમણે કહ્યું છે સાચું પડે. જી, આપણે બધા જ એક્સપેક્ટ કરી રહ્યા છીએ. પણ આદિત્યજી, સાથે સાથે આપણે એમ પણ જાણીએ છીએ કે જે ગવર્નર સાહેબનો જે ફોકસ છે ને જે મેઇન એમ છે ઇન્ફ્લેશનને 4%ની આસપાસ લાવવાનો, જ્યાં સુધી એ નહીં લાવશે ત્યાં સુધી આઈ થિંક ઇઝ નોટ કમ્ફર્ટેબલ. તમે કઈ રીતના જોઈ રહ્યા છો ગિવન ધ સિચ્યુએશન કે હવે ગ્લોબલી આપણે રેટ કટ જોઈ રહ્યા છે? શું એ દેટ એમ્પ્લાઇઝ કે અત્યારના અહીંયા પણ આપણે રેટ કટ કરવા જોઈએ ફર્સ્ટ? અને બીજી બાજુ એમ જોવા જઈએ તો આપણી ઇકોનોમી ઇઝ ગ્રોઈંગ, પણ ઇન્ફ્લેશન હજી પણ એક છે, અને આપણે સસ્ટેનેબલ ઇન્ફ્લેશન લેવલ્સ પર લઈ જવું છે એવું ગવર્નર સાહેબે અવારનવાર કહ્યું છે. તમે કઈ રીતના જોઈ રહ્યા છો? આપણે ઇન્ફ્લેશનની વાત કરીએ ને તો અત્યારે આપણું ઇન્ફ્લેશન બેઝિકલી 3.65% છે. જે આરબીઆઈ નું જે બેઝ રેટ છે 4%, એનાથી તો નીચે આવી ગયું છે. નંબર 1. નંબર 2, ઇન્ફ્લેશનમાં છે ને સપ્લાય ચેઇન તરફનું બી પ્રેશર હોય છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે રીતે ઇન્ટરનેશનલી જીઓપોલિટિકલ ટેન્શન ચાલે છે અને ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ વધે તો સ્વાભાવિકપણે આપણે ત્યાં ઇન્ફ્લેશન પર પ્રેશર આવે. એટલે થોડું ઇન્ફ્લેશન રિસ્ક તો રહેવાનું જ છે, કારણ કે આખું વર્લ્ડ નોર્મલ થાય એવી શક્યતા ડિફિકલ્ટ છે. પણ અત્યારે ઇન્ફ્લેશનની સાથે સાથે છે ને જીડીપીને સસ્ટેનેબલ ગ્રોથ કરવું હોય ને ઇકોનોમીમાં મોમેન્ટમ આપણે વધારવું હોય તો કોસ્ટ ઓફ કેપિટલ ઘટાડવું ઘણું અગત્યનું છે. આજે તમે જોશો તો ભાઈ પાછલા 1-1.5 વર્ષથી ઇન્ટરેસ્ટ રેટ્સ ખાસા એવા હાઈ રહ્યા છે, અને અહીંયાથી જો ઇન્ટરેસ્ટ રેટ્સ ઘટે તો ટિપિકલી આપણી જે લોકલ ડિમાન્ડ અને કન્ઝમ્પશન બેઝડ ઇકોનોમી છે એને ઘણી મદદ મળે. પ્લસ બેઝિકલી કોર્પોરેટ્સ એક્સપાન્ડ કરે તો જ બેઝિકલી નવી જોબ ક્રિએશન થાય. એટલે હું એવું માનું છું કે રેટ કટનો ટાઈમ આવી ગયો છે, અને એટલીસ્ટ એક રેટ કટ શરૂ થાય તો ઇકોનોમીમાં પણ એની મોમેન્ટમ દેખાય. આઈઆઈપીમાં તમે જોશો ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનમાં મદદ મળે, કોર સેક્ટરમાં ગ્રોથ આવે, કોર્પોરેટ એક્સપાન્શન થાય, અને ઓવરઓલ આપણે ત્યાં ડિમાન્ડ અને કન્ઝમ્પશન વધે. એટલે હું માનું છું કે ચોક્કસપણે રેટ કટ અહીંયાથી આવશે. અને ઇન્ફ્લેશન તમે જો તો એકંદરે કંટ્રોલમાં જ છે. હવે થોડું ઘણું ડેટા તો આમ તેમ થશે, પણ હવે હું નથી માનતો કે ઇન્ફ્લેશન એટલું મોટું કોઈ ઇસ્યુ કરે. પ્લસ ચોમાસું બી આ વખતે તો સારું ગયું છે. એટલે ઓવરઓલ તમે જો તો વાતાવરણ એક અનુકૂળ બની રહ્યું છે રેટ કટ માટે.
તો ઓવરઓલ એક વાતાવરણ ઓફકોર્સ અનુકૂળ બની રહ્યું છે રેટ કટ માટે પણ જોઈ રહ્યું કે આપણને આજે આરબીઆઈ પોલિસીમાં શું જોવા મળે છે, સ્ટાન્સ શું જોવા મળે છે, એના પર પણ એક નજર રહેશે, ઇન્ક્લુડિંગ ધ કમેન્ટ્રી કે કઈ રીતના આપણે આગળ હવે રોડ મેપ આપણે જોઈ શકીએ છીએ. પણ જગદીશજી, માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કઈ રીતના જોઈ રહ્યા છો? બિકોઝ માર્કેટમાં વોલેટાલિટી છે, એફઆઈઆઈઝની જે મૂવમેન્ટ છે એ પણ ચેન્જ થતી આપણે દેખાઈ રહી છે. ચાઇના તરફથી જે સ્ટિમ્યુલસ પેકેજ છે એનાથી એક ચિંતા છે, પણ એમાં પણ ઘણી બધી વોલેટાલિટી છે બિકોઝ આપણે સ્ટેટમેન્ટ્સ પણ સીધા આપણે જઈશું આરબીઆઈ પોલિસી પર. This is the 51st meeting of the Monetary Policy Committee, that is the MPC, and this is how it goes. The flexible inflation targeting framework has completed 8 years since its introduction in 2016. This is a major structural reforms of 21st century India. It stands out for its committee approach to decision making, transparency of policy making process and communication, accountability hinging upon quantitatively defined inflation target, and operational independence. Over the years, the framework has matured across various interest rate cycles and monetary policy stances. When I look back, I can say with confidence that the flexible inflation targeting has served us well over the years and has proved its mettle. It brought about an era of price stability in the pre-COVID-19 period, with inflation averaging around the target rate of 4%. Thereafter, despite continuing global turmoil from multiple sources in the last 4 years or so, the flexibility embedded in the flexible inflation targeting framework has helped us to effectively address these unprecedented challenges while supporting growth. Monetary policy in India was able to respond to the economic slowdown decisively and swiftly in the wake of the COVID-19 pandemic, and again preemptively during the build-up of inflationary pressures after the war began in Ukraine in early 2022. The prevailing well-balanced growth inflation dynamics is indeed a testimony to the success of this monetary policy framework. Let me now turn to the decisions and deliberations of the Monetary Policy Committee. The Monetary Policy Committee met on, and this time, as you would be aware, this time we have 3 new external members in the MPC. The Monetary Policy Committee with 3 new external members met on 7th, 8th and 9th October. And after assessing the evolving macroeconomic and financial conditions and the outlook, the MPC decided by a majority of 5 out of 6 members to keep the policy repo rate unchanged at 6.5%. Consequently, the standing deposit facility, that is the SDF rate, remains at 6.25%, and the marginal standing facility, that is the MSF rate and the bank rate, they stand at 6.75%. Further, the MPC decided unanimously to change the stance, that is the stance of the monetary policy, to neutral, and also decided to, let me read it again, the MPC decided unanimously to change the stance to neutral and to remain unambiguously focused on a durable alignment of inflation with the target while supporting growth. The MPC noted that currently the macroeconomic parameters of inflation and growth are well balanced. Headline inflation is on a downward trajectory, though its pace has been slow and uneven. Going forward, the moderation in headline inflation is expected to reverse in September and likely to remain elevated in the near term due to adverse base effects, among other factors. Food inflation pressures could see some easing later in the financial year on the back of strong Kharif sowing, adequate buffer stocks and good soil moisture conditions, which are conducive for Rabi sowing.
Adverse weather events continue to pose contingent risks to food inflation. Core inflation, on the other hand, appears to have bottomed out. Fuel component of the CPI remains in contraction. Domestic growth has sustained its momentum with private consumption and investment growing in tandem. Resilient growth gives us the space to focus on inflation so as to enable its durable descent to the 4% target. In these circumstances, the MPC decided to remain watchful of the evolving outlook in the coming months. Keeping in view the prevailing inflation and growth conditions and the outlook, the MPC considered it appropriate to change the stance to neutral and to remain unambiguously focused on a durable alignment of inflation with the target, while of course supporting growth. I would now turn to an assessment of the growth and inflation situation. First, let me talk in brief about the global growth conditions. The global economy has remained resilient since the last meeting of the MPC in August. Although downside risks from increasingly intense geopolitical conflicts, geoeconomic fragmentation, financial market volatility, and elevated public debt continue to play out. Manufacturing is showing signs of slowdown while services activity is holding up. World trade is exhibiting improvement. Inflation is softening, supported by lower energy prices. Growing divergence in inflation growth dynamics across countries has resulted in varying monetary policy responses. Let me now turn to domestic growth. Real GDP grew by 6.7% in the first quarter of this financial year, that is 24-25. And this was led by a revival in private consumption and improvement in investment. The share of investment in GDP reached its highest level since 2012-13. Government expenditure, on the other hand, contracted during the first quarter. On the supply side, gross value added, that is GVA, expanded by 6.8%, surpassing the GDP growth, aided by strong industrial and services sector activities. High-frequency indicators available so far suggest that domestic economic activity continues to be steady. The main components from the supply side, that is agriculture, manufacturing, and services, they remain resilient. Agricultural growth has been supported by above normal southwest monsoon rainfall and better kharif sowing. Higher reservoir levels with good moisture conditions of soil augur well for the ensuing Rabi crop. Manufacturing activity is gaining on the back of improving domestic demand, lower input costs, and supportive policy environment from the government. 8 core industries output fell by 1.8% in August on a high base. Excess rainfall also dampened the production in certain sectors such as electricity, coal, and cement in August. The Purchasing Managers Index, that is PMI for manufacturing, at 56.5 for September remained elevated. The services sector continues to grow at a strong pace. PMI services at 57.7 in September indicates robust expansion. On the demand side, rural demand is trending upwards while urban demand continues to hold firm. Government consumption is improving. Investment activity remains buoyant, with government capex rebounding from a contraction observed in the first quarter of this year. Private investment also continues to gain steam on the back of expansion in non-food bank credit, higher capacity utilization, and rising investment intentions. On the external front, services exports is supporting overall growth. Looking ahead,
India's growth story remains intact, as its fundamental drivers, namely consumption and investment demand, are gaining momentum. Prospects of private consumption, the mainstay of aggregate demand, look bright on the back of improved agricultural outlook and rural demand. Sustained buoyancy in services would also support urban demand. Government expenditure of the centre and the states is expected to pick up pace in line with the budget estimates. Investment activity would benefit from consumer and business optimism, government's continued thrust on capex, and healthy balance sheets of banks and corporates. Taking all these factors into consideration, real GDP growth for 24-25 is projected at 7.2%, with Q2 at 7%, Q3 at 7.4%, and Q4 7.4%. Real GDP growth for Q1 of next financial year, that is 25-26, is projected at 7.3%. The risks are evenly balanced. I would now like to turn to inflation. Now, as anticipated, headline inflation softened significantly in July and August, with base effect playing a major role in the month of July. Food inflation experienced a certain degree of correction during these 2 months. Considerable divergence, however, was observed within the food subgroups. Now, whatever I am saying, I have given a lot of data in the footnote of my statement, which as usual will be uploaded in the RBI website immediately after my statement is, immediately after I complete my statement. For example, I just now said that considerable divergence, however, was observed within the food subgroups. So this is backed up by the data which I have given in the footnotes. And in fact, all the statements that I am making are backed up by supportive data there in the footnotes. So those of you who are interested may like to have a look at them after it is uploaded. Now, deflation in fuel group deepened on softening electricity and LPG prices. Core inflation, on the other hand, edged up in July and August. The CPI print for the month of September is expected to see a big jump due to unfavorable base effects and pick up in food price momentum. And this would be caused by the lingering effects of a shortfall in production of onion, potato and chana dal, that is gram, in 2023-24, among other factors. The headline inflation trajectory, however, is projected to sequentially moderate in Q4 of the current financial year due to good kharif harvest, ample buffer stocks of cereals, and a likely good crop in the ensuing Rabi season. Unexpected weather events and worsening geopolitical conflicts continue as major upside risks to inflation. International crude prices have become volatile in the month of October, that is in the current month. The recent uptick in food and metal prices, and this is very important, the recent uptick in food and metal prices as seen in the FAO, that is Food and Agricultural Organization, and the World Bank price indices for September, if sustained, can add to the upside risks to CPI inflation. Taking into account all these factors, CPI inflation for 2024-25, that is for the current year, is projected at 4.5%, with Q2 at 4.1%, Q3 at 4.8%, and Q4 at 4.2%. CPI inflation for the first quarter, that is Q1 of next financial year, that is 2025-26, is projected at 4.3%. The risks are evenly balanced. Now, I have summarized our assessment of the domestic growth and the inflation conditions and the outlook
as per our assessment. Now, what do this raises the question, what do these inflation and growth conditions mean for monetary policy? The developments since the last meeting of MPC in August indicate further progress towards realizing a durable disinflation towards the target. Despite the near-term upsides to inflation from food prices, the evolving domestic price situation signals moderation in headline inflation thereafter. The agricultural crop outlook is turning out to be favorable with improving prospects of Kharif and Rabi output. These factors could lead to an easing of food inflation pressures, but this optimism is subject to weather-related shocks, if any. Core inflation is likely to remain broadly contained on continuing transmission of past monetary policy actions, unless, of course, there are surprises in global commodity prices. The prevailing and expected inflation growth balance, please mark my words, the prevailing and the expected inflation growth balance have created congenial conditions for a change in monetary policy stance to neutral. Even as there is greater confidence in navigating the last mile of disinflation, significant risks, I repeat, significant risks to inflation from adverse weather events, accentuating geopolitical conflicts, and the very recent increase in certain commodity prices continue to stare at us. The adverse impact of these risks cannot be undermined, cannot be underestimated. It's with a lot of effort that the inflation horse has been brought to the stable, that is closer to the target within the tolerance band compared to its highest or heightened levels 2 years ago. We have to be very careful about opening the gate, as the horse may simply bolt again. We must keep the horse in tight leash so that we do not lose control. Going forward, we need to closely monitor the evolving conditions for further confirmation of the disinflationary impulses. I would now like to turn to the liquidity and financial market conditions. System liquidity remained in surplus during August and September and also in early October, with a pickup in government spending and decline in currency in circulation. Liquidity conditions, however, had turned into deficit for a brief period during the latter half of September, with the buildup of government cash balances on account of tax-related outflows. In sync with the shifting liquidity conditions, the Reserve Bank proactively conducted two-way operations to ensure alignment of interbank overnight rate with the policy repo rate. Across the term money market segments, the yields on 3-month treasury bills, that is T-bills, and commercial papers issued by non-banking financial companies, that is NBFCs, eased, while that on certificates of deposits firmed up marginally. The 10-year G-Sec yield softened in August-September on global and domestic cues, including policy pivot in the United States and also in some major economies. And also, these are not the only factors, but the yields in August-September, I'm talking about the 10-year G-Sec yields, they softened somewhat in August and September due to multiple factors, which would include pivot in the monetary policy of the US and some major economies, improved global investor sentiment, benign domestic inflation, and accelerated fiscal consolidation. The term premium, that is 10-year G-Sec yield minus 3-month T-bills yield, has remained stable in the recent few months. Transmission to the credit market has been satisfactory. Moving forward, the Reserve Bank will continue to be nimble and flexible in its liquidity management operations. We will deploy an appropriate mix of instruments
to modulate both frictional and durable liquidity so as to ensure that money market interest rates evolve in an orderly manner. During the current financial year, that is up to 8th of October, that is till yesterday, the exchange rate of the Indian rupee has remained largely range bound. The Indian rupee also continued to be the least volatile among peer EME currencies. This was so even during the high volatile episode following the unwinding of the yen carry trade in early August this year. The lower volatility of the Indian rupee reflects India's strong macroeconomic fundamentals and improved external sector outlook. I would now turn to financial stability. The health parameters of banks and NBFCs in India continue to be strong. There has been some recent commentary on the likelihood of stress build-up in a few unsecured loan segments like loans for consumption purposes, microfinance loans, and credit card outstandings. The Reserve Bank is closely monitoring the incoming information and will take measures as may be considered necessary. Banks and NBFCs on their part need to carefully assess their individual exposures in these areas, both in terms of size and quality. Their underwriting standards and post-sanction monitoring have to be robust. Continued attention also needs to be given to potential risks from inoperative deposit accounts, cybersecurity landscape, mule accounts, and a few other factors which we have been stressing and highlighting time and again in the public domain as well as in our interaction with the banks and NBFCs. Now, overall, I would again like to stress that our banking and the NBFC sector, that is the financial sector, remains healthy, resilient, and stable. NBFCs in particular have registered an impressive growth over the last few years. This has resulted in more credit flow to remote and underserved segments, bolstering financial inclusion. While the overall NBFC sector remains healthy, let me re-emphasize, while the overall NBFC sector remains healthy, I have a few messages to certain outliers. First, it is observed that some NBFCs are aggressively pursuing growth without building up sustainable business practices and risk management frameworks, which should be commensurate with the scale and complexity of their portfolio. An imprudent growth at any cost approach would be counterproductive for their own health. Second, driven by significant accretion to their capital from both domestic and overseas sources, and sometimes under pressure from their investors, some NBFCs, including microfinance institutions and housing finance companies, are chasing excessive returns on their equity. While such pursuits are in the domain of the boards and managements of NBFCs, concerns arise when interest rates charged by them become usurious and get combined with unreasonably high processing fees and frivolous penalties. These practices are sometimes further accentuated by what appears to be a push effect as business targets drive retail credit growth rather than its actual demand. I am not generalizing it for the whole NBFC sector. There are certain NBFCs where it is happening. Bilaterally, we are engaged with them, but I think this is a message which it's important not only for these outliers to keep in mind, but I think this should act as a guidance for the entire sector. Now, the consequent high cost, I was talking about the push effect, that is business targets driving retail growth rather than its actual demand. In that context, I would like to say that the consequent high cost and high indebtedness could pose financial stability risks if not addressed by these NBFCs in time. Third, NBFCs may review their prevailing compensation practices, variable pay, and incentive structures, some of which appear to be purely target-driven in certain NBFCs.
Such practices may result in adverse work culture and poor customer service. To sum up, it is important that NBFCs, including MFIs and housing finance companies, follow sustainable business goals, a compliance-first culture, a strong risk management framework, a strict adherence to fair practices code, and a sincere approach to customer grievances. The Reserve Bank is closely monitoring these areas and will not hesitate to take appropriate action if necessary. Self-correction by NBFCs would, however, be the desired option. Coming to external sector, India's current account deficit, that is CAD, widened to 1.1% of GDP in the first quarter of this financial year, that is 24-25, and this was on account of higher trade deficit. Buoyancy in services exports and strong remittance receipts are expected to keep the current account deficit within the sustainable level. On the external financing side, foreign portfolio investment, that is FPI flows, have seen a turnaround from the net outflows of $4.2 billion in April and May this year. They have turned from net outflows. In April and May, we had net outflow of $4.2 billion. Now they have now turned to net inflows of $19.2 billion during June to October, and this is the figure till 7th of October. Foreign direct investment, that is FDI flows, remain strong in 24-25, as both gross and net FDI flows have improved in April and July. While external commercial borrowings moderated, non-resident deposits recorded higher net inflows compared to last year. India's foreign exchange reserves have already crossed a new milestone of $700 billion. Overall, India's external sector remains resilient as key external sector vulnerability indicators continue to improve. And when I say key external sector vulnerabilities continue to improve, I have backed it up by the data in the footnote of the statement. On the whole, we remain confident of meeting our external financing requirements comfortably. I shall now announce certain additional measures. The first relates to responsible lending conduct, levy of foreclosure charges and or prepayment penalties on loans. The Reserve Bank has taken several measures over the years to safeguard consumer interest. As part of these measures, banks and NBFCs are not permitted to levy foreclosure charges or prepayment penalties on any floating rate term loan sanctioned to individual borrowers for non-business purposes. That is, for purposes other than business. It is now proposed to broaden the scope of these guidelines to include loans to micro and small enterprises, that is MSEs. A draft circular in this regard shall be issued for public consultation. The second announcement relates to discussion paper on capital raising avenues for primary urban cooperative banks, that is for UCBs. The Reserve Bank has undertaken several initiatives in recent years to strengthen the UCB sector. Such initiatives include issuance of regulatory guidelines in 2022 for issue and regulation of share capital and securities by the urban cooperative banks. To provide more flexibility and avenues to the UCBs, that is urban cooperative banks, to raise capital, a discussion paper on capital raising avenues for UCBs will be issued for feedback and suggestions from stakeholders. The third announcement relates to creation of Reserve Bank Climate Risk Information System. Climate change is emerging as a significant risk to financial system world over. This makes it necessary for regulated entities to undertake robust climate risk assessment, which is sometimes hindered by gaps in high-quality climate-related data. To bridge these data gaps,
the Reserve Bank proposes to create a data repository, namely the Reserve Bank Climate Risk Information System, or in short RBCRIS, Reserve Bank Climate Risk Information System, that is RBCRIS. The next announcement relates to UPI, where we are enhancing certain limits for the various transactions. UPI has transformed India's financial landscape by making digital payments accessible and inclusive through continuous innovation and adaptation. To further encourage wider adoption of UPI and make it more inclusive, it has been decided first to enhance the per transaction limit. To enhance the per transaction limit in UPI 123 Pay from rupees 5,000 to rupees 10,000. And second, it has also been decided to increase the UPI Lite wallet limit from rupees 2,000 to rupees 5,000 and per transaction limit from rupees 500 to rupees 100. The final announcement relates to introduction of beneficiary account name lookup facility. Let me explain what it means. At present, UPI and Immediate Payment Service, that is IMPS, provide a facility for the remitter of funds to verify the name of the receiver of the funds, that is the beneficiary, before executing a payment transaction. It is now proposed to introduce such a facility for RTGS as well as the NEFT systems. This facility will enable the remitter to verify the name of the account holder before effecting funds transfer to him or her through RTGS or NEFT. This facility will also have the effect of reducing the possibility of wrong credits and frauds. Let me now conclude. Today, the Indian economy presents a picture of stability and strength. The balance between inflation and growth is well poised. India's growth story remains intact. Inflation is on a declining path, although we still have a distance to cover. The external sector demonstrates the strength of the economy. Forex reserves are scaling new peaks. Fiscal consolidation is underway. The financial sector remains sound and resilient. Global investor optimism in India's prospects is perhaps at its highest ever. We are, however, not complacent. I repeat, we are not complacent, especially amidst the rapidly evolving global conditions. The monetary policy action today reflects the MPC's assessment that at the current juncture, it would be appropriate to have greater flexibility and optionality to act in sync with the evolving conditions and the outlook. We stand unambiguously committed to ensure durable alignment of inflation with the target while supporting growth. In the prevailing macroeconomic conditions and the outlook, Mahatma Gandhi's words remain highly relevant. And I quote, "When the method is good, success is bound to come in the end." Thank you. Namaskar. સો એક હાઇલાઇટ્સ આપી દઈએ. આરબીઆઈ પોલિસીમાં કોઈ ચેન્જ કરવામાં આવ્યો નથી. 5:6ના રેશિયોમાં જે ડિસિઝન આવ્યો છે એમપીસી કમિટીનું, એમાં રેટ સેમ રાખવાનો નિર્ણય લેવાયો છે. આમાં 3 આપણે આ વખતે એક્સટર્નલ મેમ્બર્સ પણ જોયા હતા, પણ બધા અહીંયા જે બહુમત મળ્યો છે કે અત્યારના આપણે રેટ ચેન્જ નથી આવ્યો. પણ સાથે સાથે સ્ટાન્સ ઓફકોર્સ બદલાયો છે. હવે અકોમોડેટિવ સ્ટાન્સથી હવે ન્યુટ્રલ સ્ટાન્સ કરવામાં આવ્યો છે, જે ઇન્ફ્લેશનને તો ટાર્ગેટ કરશે પણ સાથે જ ગ્રોથ પર પણ એક ફોકસ રખાશે. એટલે અહીંયા ન્યુટ્રલ સ્ટાન્સમાં પોલિસી ચેન્જ થઈ છે, જે આરબીઆઈને એક પ્રિવિલેજ આપે છે કે વધારે કે ઓછા રેટ કરી શકે, પણ વધારે મેઇન ઓબ્જેક્ટ છે કે ગ્રોથ સ્ટેડી રાખે અને સાથે સાથે ઇન્ફ્લેશનને પણ ફાઇટ કરે. ઘણા બધા એમને પોઈન્ટ્સ
પોઈન્ટ્સ રેઝ કર્યા છે, પણ વધારે આપણે ચર્ચા કરીશું. આપણા સ્પેશિયલ ગેસ્ટ આપણી સાથે જોડાયેલા છે, માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર. જગદીશભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ, ફર્સ્ટ રિએક્શન તમારું આરબીઆઈ પોલિસી પર. તમે કહ્યું હતું કે કદાચ આ વખતે પોલિસી ચેન્જ નહીં આવે, પણ સ્ટાન્સ ચેન્જ જરૂરથી આવ્યો છે અને કમેન્ટ્રી પર આપણે ખાસો એવો ભાર આપ્યો છે. કઈ રીતના તમે જુઓ છો? મને લાગતું હતું, કારણ કે જે ગવર્નર સાહેબ ઇઝ મોર કન્સર્ન વિથ ધી ઇન્ફ્લેશન, અને આગલા મહિનાનું ઇન્ફ્લેશન એટલું બધું એના ઓગસ્ટના કરતાં વધારે નહોતું, પણ ડેફિનેટલી 0.1 વધારે હતું. એટલે ભલે એમનો પોતાનો એક સ્ટેન્ડર્ડ રેટ હોય કે 4% ±2, અર્થાત કે નીચે તરફ 2 અને ઉપરની તરફ 6%, અને વેલ વિધિન 4%ની નીચે હોય તો એક શક્યતા ચોક્કસ થતી હતી. અને બીજું કે ફેડરલ રિઝર્વે જે એગ્રેસિવ સ્ટેન્ડ આ વખતે લીધો અને 0.50% જેટલો રેટ કટ કર્યો, અને લોકો હજી પણ ઓલમોસ્ટ આશા રાખીને બેઠા છે કે નેક્સ્ટ પોલિસીમાં કદાચ ફેડરલ રિઝર્વ હજી પણ 0.5% ઘટાડશે. વેલ વી ડોન્ટ નો કે શું થવાનું છે, પણ સ્ટાન્સનો એક એમણે જે લીધો, મેં આપને કહ્યું તે પ્રમાણે કે સ્ટાન્સ શું લે છે અને એમની જે કોમેન્ટ્રી અને બોડી લેંગ્વેજ શું છે એ બહુ અગત્યનું છે. એક વસ્તુ તો ચોક્કસ છે કે આગલી પોલિસી અને અત્યારની પોલિસીમાં તમે થોડી ઘણી સરખામણી કરો તો એક એમણે એ પણ કહ્યું કે ફેબ્રુઆરી 2022માં જ્યારે યુક્રેનના વોર થઈ, રશિયા યુક્રેનની, એ વખતે મીટિંગ ઓફ ધી આરબીઆઈ વોઝ કોલ્ડ અનશેડ્યુલ્ડ. એટલે એમાં કોઈ જાતની મિટિંગ હતી નહીં, અને અનશેડ્યુલ્ડ મિટિંગ બોલાવીને એમાં 0.4% જેટલો વ્યાજના દરમાં વધારો કરવામાં આવ્યો હતો, જસ્ટ ટુ કન્ટેન ધ ઇન્ફ્લેશન. અને પછી કન્સિસ્ટન્ટલી ફેબ્રુઆરી 2023 સુધી એમણે આ વધારતા આવ્યા, લગભગ 2.5% જેટલો. અને એ પછી એમની જેટલી આ 10 કે 11મી આ પોતાની જે પોલિસી છે એમાં કોઈ વ્યાજના દરમાં ફેરફાર કર્યો નથી. પણ અત્યારે જે એમની લેંગ્વેજ પરથી મને એવું લાગે છે કે મંથ ઓફ ડિસેમ્બર વ્યાજનો દર ચોક્કસ ઘટશે. 0.25 ઘટે કે 0.50 ઘટે એ મને ખબર નથી, પણ એક વસ્તુ ચોક્કસ છે કે એ ઘટશે. 2 કારણ છે. જે કંઈ પણ એમને પ્રોજેક્શન્સ આપણા જીડીપીના કર્યા છે, જે એમને સીપીઆઈના કર્યા છે, એ જોતાં એવું લાગે છે. અને જે ગ્રોથને ખાસ કરીને મેં આપણે શરૂઆતમાં કહ્યું કે છેલ્લા જે આંકડા આવ્યા હતા જીડીપીના, એમાં જે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનનો આંકડો હતો 10 મહિનાની નીચલા સ્તરે હતો, એટલે એને પણ પ્રોત્સાહિત કરવાની જરૂર છે. બીજી કે પ્રધાનમંત્રીશ્રીએ આ વખતે નક્કી કર્યું હતું એમના પોતાના એમાં કે 3 કરોડ જેટલા જે ઘરો છે એ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બનાવવાના છે, અને સોલારની પણ એક ફેસિલિટી આપવાની છે. એટલે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને જો થોડી ઘણી તમારે એકોમોડેટ કરવું હોય તો વ્યાજના દર ચોક્કસ તમારે ઘટાડવા પડશે. અને જો વ્યાજના દર અમેરિકામાં ફરીવાર ઘટશે તો મને ચોક્કસ ખાતરી છે કે વિધાઉટ એની ડાઉટ ડિસેમ્બરની પોલિસીમાં વ્યાજનો દર 5% ઘટે કે 0.5% એ અનુમાન નથી લગાડતો, પણ ઘટશે એ વાત ચોક્કસ છે. તો એક ડિસેમ્બર પોલિસીમાં હવે આપણે એક રાહ જોઈ શકીએ છીએ. અત્યારના આપણે એક સ્ટેટસ કો સિચ્યુએશન જોઈ રહ્યા છીએ. કોઈ વ્યાજ દરમાં ચેન્જીસ નથી કર્યા. જે દર્શકો અત્યારના આપણી સાથે જોડાઈ રહ્યા છે એના માટે એક અપડેટ. પણ સાથે સિટી યુનિયन बैंकના एन कामाकोड़ी પણ આપણી સાથે જોડાઈ ગયા છે. कामाकोड़ी जी, बहुत स्वागत है. कैसे देख रहे हैं आप जो आरबीआई पॉलिसी अनाउंसमेंट आया, कुछ भी चेंजेस नहीं किए हैं, सेम स्टेटस को रखा है, रेट्स स्ट्रक्चर, लेकिन स्टांस जरूर चेंज किया है, न्यूट्रल किया है. और फाइनेंशियल सेक्टर के स्टेबिलिटी के बारे में भी उन्होंने कहा है कि स्टेबिलिटी है, लेकिन वर्ड ऑफ कॉशन भी दिया है लोन लेंडिंग पे और एनबीएफसीज और फाइनेंशियल सेक्टर पे, जो लास्ट टाइम भी उन्होंने स्लाइट रेड फ्लैग उठाया था. आप कैसे देख रहे हैं? एकदम policy, like say the shift is gradual and orderly. So it is very clear that, like say, going forward, perhaps even the inflation and all have moderated, and is given that it is well within the band. So we can after one, at least in the next 1 or 2 meetings, the reducing interest rate cycle has to start. Is change के लिए सब policy changes gradual and it is orderly shifting, and the continuity is this has to be appreciated, and no unexpected either positive or negative surprises sub TKB. लिक्विडिटी सिचुएशन फॉर द बैंक्स अभी कैसी है? कैसे आप, जैसे उन्होंने कहा कि अभी सब स्टेबल है, आप कैसे देख रहे हैं? बैंक्स की कुछ भी लिक्विडिटी प्रॉब्लम्स है, नहीं है? नहीं है, सब स्टेबल, एंड वो
problems, like say, whatever that is there, like say, they are identified well in advance in the entire financial sector and corrective actions are taken. Even अभी भी like say in NBFCs में वो microfinance और consumption retail में वो थोड़ा बहुत stress build हो रहा है करके the even before things getting out of hand, like say the risk are properly identified across the system and the corrective actions are prescribed at well in advance. So and also like say पहले for 2-3 महीने में like वो डिपॉजिट एक्रीशन में like say थोड़ा बहुत ऊपर नीचे है ऐसा था वो that also now have given and they have also spoken about the like say the government expenditure which was like say retained and that has also come back to normalcy. So the way things are getting driven in the like say system is exemplary and doesn't look like you have any like say there is no unexpected like say shocks or risk that we are seeing and the things are getting handled extremely well. જી સર સાથ મેં એક અહીંયા આપણે બ્રેક લેવાનો પણ સમય થઈ ગયો છે તો એક બ્રેક લઈશું અને ત્યારબાદ આદિત્ય શ્રીનિવાસન કોહિનૂર મેનેજમેન્ટ સ્કૂલના પ્રોફેસર પણ આપણી સાથે જોડાયેલા છે તેમની સાથે પણ વાતો કરીશું પણ તમે જોડાયેલા રહેજો અમારી સાથે બ્રેક લઈને પાછા મળીશું. ક્રેડિટ પોલિસી સ્પેશિયલમાં આપનું સ્વાગત છે ને એક માર્કેટ પર એક નજર કરી લો. માર્કેટ ઇઝ રિએક્ટિંગ
વેલ અહીંયા આપણે બેંક નિફ્ટીમાં જુઓ નિયરલી 92 બેઝિસ પોઈન્ટની તેજી જોઈ રહ્યા છે. 450થી 550 પોઈન્ટની તેજી અત્યારના આપણે માર્કેટમાં જોઈ રહ્યા છે અને 51,500ના લેવલની નજીક અત્યારના કામકાજ કરી રહ્યું છે. સિમિલરલી સેન્સેક્સ અને નિફ્ટીમાં પણ તમને 61થી 65 પોઈન્ટની તેજી દેખાશે. 500 અને 250 પોઈન્ટની તેજી સાથે અને મિડ કેપમાં ઓફકોર્સ પાર્ટી યથાવત છે. 0.5% તેજી સાથે 875 પોઈન્ટની તેજી છે. અહીંયા 59,410ના લેવલ પર માર્કેટ બ્રેથ પોઝિટિવ છે. ઇન્ડિયા વેક્સ એકદમ કામ છે. નિયરલી 0.5%ના ઘટાડા સાથે 14.36ના લેવલ પર તમને અત્યારના ઇન્ડિયા વેક્સ કામકાજ કરતો દેખાશે. તો માર્કેટે આ પોલિસીને પોઝિટિવલી લીધી છે. પણ આગળ વધીએ ત્યારે કોહિનૂર મેનેજમેન્ટ સ્કૂલના પ્રોફેસર આદિત્ય શ્રીનિવાસન પણ આપણી સાથે જોડાયા છે. આદિત્યજી, જેમ આપણે જોઈ રહ્યા છીએ કે કોઈ ચેન્જીસ આવ્યા નથી. સ્ટાન્સમાં ઓફકોર્સ એક ચેન્જ લાવ્યા છે અને ન્યુટ્રલ કર્યું છે, જે ગ્રોથ પર ફોકસ આપશે, સાથે જ ઇન્ફ્લેશનને ફાઇટ પણ કરશે. અને જીડીપીના જે અનુમાન છે એ થોડા રિવાઇઝ કર્યા છે. 7.2% પર ભલે યથાવત રાખ્યા છે, પણ Q2માં 7.2ની જગ્યાએ હવે 7%નું આપણે જીડીપી અનુમાન જોઈ રહ્યા છે. Q3માં 7.3%ના અર્લિયર અનુમાનથી હવે 7.4% પર આપણે જોઈ રહ્યા છીએ ને 7.2%થી 7.4%ના અનુમાન વધારે છે Q4 માટે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? તમે આઈ થિંક મેન્શન કર્યું હતું કે આ જીડીપી સ્લાઇટ આપણે એક થોડું એમાં ડેમ્પનેસ જોઈ હતી. શું એ કારણ જોઈ રહ્યા છો અને ઓવરઓલ તમે કઈ રીતના જોઈ રહ્યા છો પોલિસીને? ઓવરઓલ તમે જોશો ને તો આરબીઆઈ નું હજુ બી ફોકસ છે ને ઇન્ફ્લેશનને કંટ્રોલ રાખવામાં છે અને બેઝિકલી સ્ટેબિલિટી જાળવવામાં છે. કારણ કે તમે જોશો તો ગ્લોબલ હેડવિન્ડ્સ છે, જે રીતે અત્યારે આપણે મિડલ ઇસ્ટમાં વોરના પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, તો હાઈ પ્રોબેબિલિટી કે ક્રૂડ ઓઇલ આપણે વધે ને ક્રૂડ ઓઇલ વધે તો ઇન્ફ્લેશન વધે. કારણ કે આપણે ત્યાં ઇન્ફ્લેશન ઇન્ડેક્સમાં 50% વેટેજ ક્રૂડ ઓઇલને આપવામાં આવ્યું છે. એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આરબીઆઈને એવું લાગે છે કે ભાઈ આગળ જતા જો કદાચ ઇન્ફ્લેશન ફરીથી ઉછાળો કરે, એટલે એને આજે પણ આપણે રેપો રેટ સેમ રાખ્યો. જ્યારે ગ્લોબલી તમે જોશો તો ઇન્ટરેસ્ટ રેટ ઘટવા માંડ્યા છે. જીડીપી પ્રોજેક્શનની વાત કરું તો અત્યારે જે રીતનું ગ્લોબલી એન્વાયરમેન્ટ છે, જે થોડું અનસર્ટન છે, પ્લસ બેઝિકલી જે રીતે ચાઇના પણ એની ઇકોનોમીનું સ્ટિમ્યુલસ આપી રહ્યું છે, તો હાલની સિચ્યુએશનમાં આપણે ઇવન 7% જીડીપી ગ્રોથ અચીવ કરીએ ને તો બહુ જ સારું કહેવાય. અને દેટ વિલ મેક ઇન્ડિયા વન ઓફ ધ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી ઇન ધ વર્લ્ડ, જે આપણે ઓલરેડી છીએ. અને હું એવું માનું છું કે 7% પ્લસ જે પણ જીડીપી આપણે ગ્રોથ રજીસ્ટર કરશું તો ખૂબ મોટા પ્રમાણમાં ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આપણે ત્યાં હજુ પણ આવશે અને દેટ વિલ હેલ્પ ઇકોનોમી ટુ ગ્રો ઓન એ ઇન્ક્લુઝિવ બેઝિસ. અને અહીંયા તમે જોઈ શકો છો કે આરબીઆઈ જે રીતે બેઝિકલી એક ઇન્ફ્લેશનનો આખા વર્ષનો ટાર્ગેટ 4.5% જેવું એક અનુમાન રાખ્યું છે, તો ઇવન એ બી બહુ સ્ટેબલ છે અને દેટ ઇઝ ઓલ્સો વેલ બિલો ધ રેન્જ ઓફ બેઝિકલી 6%, જે 2 થી 6%નું આરબીઆઈ નું બ્રોડ રેન્જ છે ઇન્ફ્લેશન માટેનું. એટલે હું એવું માનું છું કે ઓવરઓલ પોલિસીનો ફોકસ છે ને કે સ્ટેબિલિટી પરથી ઇન્ફ્લેશન કંટ્રોલ કરવા પર છે અને ઓવરઓલ આગળ જતા જીડીપી કેવી રીતે જાળવી રખાય, એસ્પેશિયલી ઇન રિલેશન ટુ ગ્લોબલ પ્રોબ્લેમ્સ. ઇન્ડિયાના મેક્રો ઇકોનોમિક વેરિયેબલ એકદમ સ્ટ્રોંગ છે, પણ અત્યારે તમે જોશો તો ગ્લોબલી ઘણા બધા ઇશ્યુઝ ચાલી રહ્યા છે. ક્રૂડ ઓઇલ આપણા કંટ્રોલમાં નથી, વોર સિચ્યુએશન આપણા કંટ્રોલમાં નથી, અને જેના લીધે સપ્લાય સાઇડ ઇફેક્ટ આવી શકે. અને આરબીઆઈની બી કશે ને કશે એવો ભય હશે કે ભાઈ જો સપ્લાય સાઇડ ડિસ્ટર્બ થાય તો ફરીથી ઇન્ફ્લેશન જોરમાં વધી શકે. એટલે આ સ્ટાન્સ લેવામાં આવી. તો એક વેધર અને જીઓપોલિટિકલ ટેન્શન્સ, વેધર વોલેટાલિટી એ ઓફકોર્સ એક ઇફેક્ટ કરી રહ્યા છે ઇન્ફ્લેશનને, જે આરબીઆઈ ગવર્નરે મેન્શન પણ કર્યું છે. સાથે सिटी यूनियन बैंक ना एन कामाकोड़ी आपके साथ जोड़ाला है. कामाकोड़ी जी, एक एडिशनल मेजर्स में बैंक्स और एनबीएफसीज के लिए काफ़ी सारे मेजर्स उन्होंने अनाउंस किए हैं. फिर वो अर्बन यूसीबी सेक्टर हो कि वो प्रीपेमेंट चार्जेस के लिए हो, एनईएफटी के लिए हो, आरटीजीएस एनईएफटी जैसे कि फ्रॉड ना हो सके, और ऑफ कोर्स यूपीआई के जो है वो लिमिट्स भी बढ़ाए हैं. कैसे आप देख रहे हैं? See, particularly on the like say display of identifying the number and the name, it will definitely reduce the like say wrong credits and it will increase the operational convenience. वो अभी टेक्निकल feasibilities अभी ज़्यादा आया हुआ है. Even the minor fine tuning of the system will be able to take care of that, and this is definitely a customer friendly move. And on pre-placement charges also, अभी तक वो इंडिविजुअल लोन्स के लिए था, वो बिजनेस लोन्स के लिए नहीं था. अभी वो माइक्रो एंड स्मॉल एंटरप्राइजेस के लिए अभी लाइक से इंट्रोड्यूस कर रहा है.
वो ये सब चीज इन long term, okay, initially that could be like some amount of, I mean, they are definitely going to publish that and get the opinion from the stakeholders. And initially there could be some amount of reduction in the penalties for the bank or whatever, but it will increase the overall transparency in the system, and अच्छा thing है. It's a right move in the right direction. कामाकुड़ी जी, अभी जस्ट फॉर माय नॉलेज, अभी डिपॉजिट ग्रोथ कैसा हो रहा है? क्योंकि बीच में हम देख रहे हैं कि एवरीबडी इज इंटरेस्टेड इन इक्विटी मार्केट और बैंक्स का लिक्विडिटी में बीच में थोड़ा हमने प्रॉब्लम सुना था. अभी कैसा सिचुएशन है? सी वो ये एक फुल साइकिल आप लेता है तो लाइक थोड़ा बहुत पैचेस इधर उधर होगा ही होगा, बट देयर इज नथिंग अनयूजुअल अबाउट इट, एंड वो ज्यादा चिंता करने का इशू नहीं है. वो लाइक से दैट इफ यू टेक दी वो एंटायर साइकिल, इंटरेस्ट रेट साइकिल, फुल साइकिल लेता है तो ये सब चीज इधर उधर होगा. एंड आई मीन देयर इज एब्सोल्युटली नथिंग टू वरी अबाउट इट, एंड ऑन कंटिन्यूअस बेसिस सम corrective actions need to be taken. वो अभी continuously हो रहा है. जी सर, ऑन दैट नोट बहुत शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए. कामाकुड़ी जी, बहुत शुक्रिया. સાથે જગદીશભાઈ, ફર્ધર ઓન આપણે અત્યારના માર્કેટમાં જોઈએ તો માર્કેટ ઇઝ રિજોઇસિંગ. જે રીતના હિપ્સ એન્ડ બાઉન્સર્સથી માર્કેટ વધી રહ્યા છે, મિડ કેપમાં 10% ઉપરની તેજી છે, 1.25% ઉપરની તેજી અત્યારના બેંક નિફ્ટી બતાવી રહ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં પણ 0.5%થી વધારેની આપણે તેજી જોઈ રહ્યા છે ને બાઇંગ ઇન્ટરેસ્ટ એકદમ વધી ગયો છે. 2040 કાઉન્ટર્સમાં અત્યારના આપણે ખરીદી જોઈ રહ્યા છે. 350 કાઉન્ટર એવા છે કે વેચવાલી જોઈશું. અને નિફ્ટી રિયાલિટી જુઓ 2%ની ઉપરની 2%ની આસપાસની તેજી સાથે અત્યારના કામકાજ કરી રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ કોઈ ચેન્જીસ આવ્યા નથી, પણ સ્ટાન્સ ઓફકોર્સ આપણે જે ચેન્જ થતા જોયો છે. અને અહીંયા કસ્ટમર્સ અને પર ધ્યાન રાખવાનું વધારે કહ્યું છે. એક વર્ડ ઓફ કોશન પણ આવ્યો છે, સાથે સ્ટેબિલિટીનું પણ આપણે શાબાશી જોઈ છે. સાથે આપણું જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે એમાં પણ આપણે એક સારો એવો એક હવે કોર્પસ ભેગું કરી લીધું છે, ઓલ ટાઈમ હાઈનું. માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કઈ રીતના પોલિસીને જોઈ રહ્યા છો? કારણ કે અત્યારના આજે એક સારી એવી ખરીદી પાછી ફરી છે. સુધીબેન, સૌથી પહેલાં તો મારે તો એ જ કહેવું છે કે ઘટવાના શું કારણો હતા. મારી દ્રષ્ટિએ તો કોઈ લોજિક નહોતું કે બજાર આટલું બધું ઘટે. હા, એક વસ્તુ ચોક્કસ હતી કે વિદેશી રોકાણકારોની શરૂઆત આ સિરીઝની થઈ ત્યારે એ લોકો 80-81% જેટલા પોતાના લોંગ હતા અને બાકીના શોર્ટમાં હતા. એ ધીરે ધીરે ઘટીને હવે એ લોકો નેટ શોર્ટમાં આવી ગયા છે. ઇવન ગઈકાલના અને તમે પરમ દિવસના આંકડાઓ જુઓ તો એ લોકોનો જે પોઝિશન છે નેટ શોર્ટની જ હવે શોર્ટ કોન્ટ્રાક્ટ્સની અંદર છે. ચાઇનાની ઘણી વાર બધી આપણે વાત કરી તે વખતે પણ મેં કહ્યું હતું કે ચાઇનાની દરેક વસ્તુ તકલાદી હોય છે. એ હંમેશા કોઈ ટકી વધારે શકતી જ નથી. પણ છતાં બી ચાઇના ફેક્ટર કરીને ચાઇના અને હોંગકોંગના તમે જો સેન્સેક્સ જોશો તો એકદમ ઉપરની તરફ જતા હતા. 7 દિવસ પછી જ્યારે ચાઇના ખોલ્યું ત્યારે બી 10%ની ઉપરની સર્કિટ હતી, અને પછી ધીરે ધીરે દિવસ જ્યારે બંધ થયો ત્યારે 1 કે 2% જેટલી રહી. જ્યારે આજે સવારના પરમાં હોંગકોંગમાં લગભગ 10%ની ઊંધી સર્કિટ હતી. એટલે જે પ્રેસ કોન્ફરન્સમાં જે જાહેરાત કરવાની જે શક્યતા હતી સ્ટિમ્યુલસ પેકેજની ચીનની અંદર ગઈકાલે, એમાં કશું આવ્યું નથી. બીજી એક અગત્યની વસ્તુ હતી કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેની વોરમાં થોડા ઘણા ક્રૂડના ભાવ વધ્યા હતા. એટલે આપણે ચિંતિત ચોક્કસ હોઈએ, એમાં નથી કંઈ નવું નથી. પણ એ પણ સાથે સાથે હતું કે એટલા $80 આસપાસ જ હતું. આ $100 આસપાસ નહોતો પહોંચ્યો. એટલે સામે વિદેશી રોકાણકારોની સામે જે ખરીદી આપણે સંસ્થાકીય રોકાણકારોની જુઓ તો એ લોકોને તો બિલકુલ વિશ્વાસ હતો કે આજે નહીં તો કાલે બજાર બી ડેફિનેટલી ગો ઓન ધ અપસાઇડ. ટેકનિકલ માણસો એવું કહે છે કે જે ઘટાડા થયો 6 દિવસમાં એને એક સોલિડ બોટમ બનાવ્યું છે, રોક બોટમ, અને ત્યાંથી બજાર ફરશે. અને ઓફકોર્સ એ લોકોના પેરામીટર્સ થોડા જુદા હોય છે, મારા ફંડામેન્ટલ છે. મારું માનવું છે કે ભારતની પરિસ્થિતિ થોડી જુદી છે. ઇઝરાયલ અને વોરની ડેફિનેટલી બહુ કદાચ એગ્રેસિવ લોકો થાય ઇઝરાયલવાળા તો આખી દુનિયાને અસર થશે. એમાં પણ આપણે અછૂત નહીં રહી શકીએ. મને માત્ર એક જ કારણ અત્યારે દેખાઈ રહ્યું છે કે ઇઝરાયલ જો કદાચ કોઈ બહુ આકરું પગલું લે અને ઈરાન સામેને રિટાલિએટ કરે તો ઇટ વિલ બી આઉટ ઓફ કંટ્રોલ ઓફ એવરીબડી. એમાં દુનિયાના તમામ શેર બજારો ધડામ થશે, એમાં કોઈ શંકા નથી. ત્યાં સુધી મારું માનવું છે કે દરેક ઘટાડા લેવાની આપણે સલાહ આપીએ છીએ, એ હજી પણ આપતા રહીશું. લેટ અસ વેઇટ એન્ડ વોચ એન્ડ પ્રે ટુ ગોડ કે ઇઝરાયલ એટલું કોઈ એગ્રેસિવ પગલું ના લે
અને વિશ્વમાં શાંતિ સ્થપાય. અત્યારે સમાચાર ગઈકાલે એ પણ આવ્યા છે કે ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે એક સમાધાનની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ છે. ઓફકોર્સ, તો એ જ આપણે સિચ્યુએશનની પ્રે કરીશું કે હવે અત્યારના કોઈ પણ જગ્યા નથી આવા બધા ટેન્શન્સની. અને પણ સાથે જ આદિત્યજી, જે ગવર્નર સાહેબે જે ખાસ જે મેન્શન કર્યું છે અને જે વારંવાર કર્યું છે એ છે જીઓપોલિટિકલ ટેન્શન્સ, વેધર ફ્લક્ચ્યુએશન્સ જે આપણે જોયા છે ને જેની આગળ પણ હવે એક હજી પણ એ સ્કેરી પાર્ટ રહ્યો છે આગલા દિવસો માટે પણ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ એને એ CPIને ઘણું બધું ને વધારી રહ્યું છે, ઇન્ફ્લેશનને રાધર. અને અત્યારના જે ફૂડ ઇન્ફ્લેશન જે ઓલવેઝ કન્સર્ન રહ્યો છે પાછલી 3-4 પોલિસીથી, એમાં હજી પણ આપણે વધારો જોઈ રહ્યા છે. આજે પણ અગર જો જોઈએ તો બેઝિક ફૂડ, પટેટોઝ, અનિયન્સ, ટમેટોઝ અહીંયા 101 રૂપિયાની ઉપર અત્યારના ભાવ ચાલી ગયો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ જે ચિંતાઓ છે એ હજી પણ આપણે આગળ જતાં રહી શકીએ છીએ? કઈ રીતના ઇન્ફ્લેશન ને આપણે કર્બ કરી શકીએ છીએ? ઇન્ફ્લેશનના ફ્રન્ટ પર તમને કહું ને તો જે રીતે બેઝિકલી અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે, તમે જોશો કે વરસાદ પણ પડે છે તો બહુ જ વધારે પડે છે થોડા સમયમાં, અને જેના લીધે નુકસાન વધારે થાય છે પાકને. એટલે એ બધા ફેક્ટરના લીધે તમે જોશો તો આપણે ઇન્ફ્લેશન વધે એની પૂરી શક્યતા છે, અને એસ્પેશિયલી ફૂડ ઇન્ફ્લેશન. એ સિવાય આપણે જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો અત્યારે જે વોર આપણે મિડલ ઇસ્ટમાં ચાલી રહ્યું છે, હવે એ ધારો કે જો ફૂલ ફ્લેજ વોરમાં કન્વર્ટ થાય અથવા રિજનલ ડિસ્ટર્બન્સીસ ક્રિએટ કરે તો સપ્લાય ચેનમાં ફરીથી ઇસ્યુ ઊભા થાય. અને આપણે 2022માં બી જોયું કે આખો પ્રોબ્લેમ રશિયા યુક્રેન વોરથી શરૂ થયો ત્યારે ક્રૂડ ઓઇલ $130 પર બેરલ જતું રહેલું અને આપણા પેટ્રોલ ડીઝલ ₹100 ક્રોસ કરી ગયેલા. એની સીધી અસર એ આવી કે આપણું ઇન્ફ્લેશન 7.87% થઈ ગયેલો, અને RBIને ફરજ પડી કે એને રેપો રેટ 4%થી ધીરે ધીરે વધારીને 6.5% સુધી લઈ જવું પડ્યું. એટલે બેઝિકલી તમે જોશો ને તો જીઓપોલિટિકલ ટેન્શન અને આપણે ગ્લોબલ વોર્મિંગ કે વેધર રિલેટેડ થ્રેટ્સ છે એના સીધી અસર પડે છે. હવે એ માટે બેઝિકલી આપણે આપણું સપ્લાય ચેન મેનેજમેન્ટ, વેરહાઉસ સ્ટોરેજ એ ફેસિલિટીઓ પર વધારે એક્સપેન્સ કરી એ લોકોને મજબૂત કરવા પડશે કે ભાઈ જ્યારે પાક સારો થાય તો એને પ્રોપર વેરહાઉસીસમાં સ્ટોર કરી દઈએ કે આગળ જઈને કોઈ અનપ્રેસિડેન્ટેડ ઇવેન્ટ થાય તો પણ બેઝિકલી એગ્રીકલ્ચર સપ્લાયની ઇફેક્ટ નહીં પડે. આજે બી આપણે જોઈએ સામાન્ય વ્યક્તિ 50% એની આવક એની આપણે ખાવા પીવા પર જ સ્પેન્ડ કરતો હોય છે, અને મોંઘવારી જે રીતે વધી રહી છે તો ચોક્કસપણે એગ્રીકલ્ચર પ્રોડક્શન અને સપ્લાય એ બહુ જ મોટો રોલ પ્લે કરવાનું છે ઇન્ફ્લેશન મેનેજમેન્ટ. જી, એબ્સોલ્યુટલી. અને આ આપણે બજેટમાં પણ જોયું છે કે કઈ રીતના તમે વેરહાઉસ ફેસિલિટી ઊભા કરવા માટે એલોકેશન્સ પણ કરાયા છે. પણ રિયાલિટી જ્યારે હવે વેધર ફ્લક્ચ્યુએશન્સ આપણે જોઈ રહ્યા છીએ ગ્લોબલ વોર્મિંગને લીધે, તો આ હવે એક નેસેસિટી બનતું જઈ રહ્યા છે, પ્રાયોરિટી બનતું જઈ રહ્યું છે જો આપણે ઇન્ફ્લેશનને ફાઇટ કરવું હશે. કારણ કે અત્યારના જે મેઇન ઇન્ફ્લેશન છે એ છે ફૂડ ઇન્ફ્લેશનને લીધે. પણ ઓન દેટ નોટ રજા લેવાનો સમય થઈ ગયો છે. જગદીશભાઈ અને આદિત્યજી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને અહીંયા લઈશું એક બ્રેક, પણ RBI પોલિસી કવરેજ આપણે ચાલુ જ રહીશું. એક સ્પેશિયલ પેનલ લઈને આવીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
ક્રેડિટ પોલિસી સ્પેશિયલ કવરેજમાં આપનું સ્વાગત છે ને તમને જણાવી દઈએ કે આ વખતની ક્રેડિટ પોલિસીમાં કોઈ પણ રેટ ચેન્જીસ કરવામાં નથી આવ્યા. અહીંયા પણ સાથે સ્ટાન્સ જરૂરથી બદલવામાં આવ્યો છે. અકોમોડેટિવથી ન્યુટ્રલ સ્ટાન્સ કરવામાં આવ્યો છે. રેપો રેટ જે છે એ 6.5% પર યથાવત રાખવામાં આવ્યો છે. MSF રેટ 7.5% પર યથાવત રાખવામાં આવ્યો છે અને STF રેટ 6.25 પર યથાવત રાખવામાં આવ્યો છે. અહીંયા જે છે એટલે કોઈ ચેન્જ કરવામાં આવ્યો નથી, કોઈ ફેરફાર અહીંયા આપણે જોવા મળ્યો નથી. પણ વધારે વાતચીત કરીશું આજની આપણે સ્પેશિયલ પેનલ સાથે વરિષ્ઠ બેન્કર અભિસર દિવાનજી, કોટક અલ્ટરનેટ એસેટ મેનેજમેન્ટના લક્ષ્મી અય્યર અને ઓયસ્ટર કેપિટલના અતુલ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. અતુલભાઈ, પહેલાં તો જે રીતના આપણે અનાઉન્સમેન્ટ જોઈ, વધારે આપણે એ ધારી રહ્યા હતા કે આ વખતે કોઈ આપણે ચેન્જીસ નહીં જોઈએ, રેટમાં કોઈ ફેરફાર નહીં આવે, પણ મે બી સ્ટાન્સ ચેન્જ થઈ શકે છે ને એ જ આવતા જોયું. તમારી ફર્સ્ટ ઇમ્પ્રેશન ઓફ ધ પોલિસી કઈ રીતના તમે જોઈ રહ્યા છો? સ્ટાન્સ ચેન્જ કર્યું એના કરતાં બી જે મારા હિસાબે બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે છેલ્લી 2 પોલિસીથી આરબીઆઈના ગવર્નર એમ કહેતા હતા કે સસ્ટેન્ડ લેવલ ઓફ ઇન્ફ્લેશન બિલો 4%, એવી એક લેંગ્વેજ એ યુઝ કરતા હતા. તો એ સસ્ટેન્ડ લેવલ એટલે કેટલા મહિના સુધી ઇન્ફ્લેશન 4%ની નીચે હોવું જોઈએ, એવી કોઈ આપણને ડેફિનેશન કે કોઈ એ મળતું નહોતું. અને બેઝિકલી એકદમ સ્ટ્રોંગલી કહેતા હતા કે સસ્ટેન લેવલ પર 4%ની નીચે હોવું જોઈએ. આ વખતે એમણે એ લેંગ્વેજ બહુ સ્મૂથલી ચેન્જ કરી નાખી છે અને હવે જે એમણે શબ્દો વાપરે છે બહુ ઇન્ટરેસ્ટિંગ શબ્દો છે કે ડ્યુરેબલ અલાઇનમેન્ટ ઓફ ઇન્ફ્લેશન વિથ ટાર્ગેટ ઓફ 4% while supporting growth. આવી એમણે જે લેંગ્વેજ યુઝ કરી છે કે ડ્યુરેબલ અલાઇનમેન્ટ ઓફ ઇન્ફ્લેશન બેઝિકલી. અને બીજું એમણે જે કીધું towards the end of the policy કે ડ્યુરેબલ ડિસઇન્ફ્લેશન હવે દેખાઈ રહ્યું છે. દેટ મીન્સ કે એમણે એક આપણને બહુ સ્ટ્રોંગ હિન્ટ આપી છે કે ઇન્ફ્લેશન કાબુમાં આવી ગયું છે અને આગળની એની જે ગતિ છે એ બાય એન્ડ લાર્જ ઓછા તરફ રહેશે અને 4% અથવા એની આજુબાજુમાં રહેશે. તો જે સસ્ટેન્ડ બિલો 4% હતું એને ડ્યુરેબલ અલાઇનમેન્ટ કરી નાખ્યું છે, એટલે 4%ની આજુબાજુમાં ઇન્ફ્લેશન રહેશે એવી એમની ગણતરી પણ છે, એવું એમનું એક્સપેક્ટેશન છે. એમના જે અનુમાનો મૂક્યા છે એ પણ 4%ની આજુબાજુના છે. એટલે બાય એન્ડ લાર્જ એમણે એક સ્ટેજ ઉભો કરી દીધો છે કે ફેબ્રુઆરી સુધીમાં અથવા ફેબ્રુઆરીની પોલિસીમાં આપણે બહુ હાઈ શક્યતાઓ છે કે રેટ કટ કરશે. બીજું એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું એ હતું જીડીપીની ઉપર, કે જીડીપીનું Q2નું એમણે અનુમાન ઘટાડી નાખ્યું છે, પણ Q3, Q4 અને નેક્સ્ટ યરનું અનુમાન પર ક્વાર્ટર એમણે વધારી દીધું છે જીડીપીનું. હવે એનું જે એમને કોન્ફિડન્સ એમણે બતાવ્યો છે ગવર્નર સાહેબે, અમેઝિંગ કોન્ફિડન્સ બતાવ્યો છે. અને મારા હિસાબે એનું કારણ એ છે કે જ્યારે મેન્યુફેક્ચરિંગ થોડુંક સ્લો ડાઉન થઈ રહ્યું છે, પણ સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે કેપિટલ એક્સપેન્ડિચર છે એ હવે એક્સપેન્ડ થવાનું ચાલુ થશે. અત્યાર સુધીમાં એપ્રિલથી ઓગસ્ટ સુધીમાં ગયા વર્ષે સેન્ટ્રલ ગવર્મેન્ટે 3,75,000 કરોડનો ખર્ચો કર્યો હતો કેપેક્સ. આ વખતે ફક્ત 3 લાખ કરોડનો કર્યો છે. એટલે 75,000નું જે બફર છે એ પણ આ આવતા 6 મહિનામાં એ એક્સપેન્ડ થતો જોવા મળશે. તો આપણને જે જીડીપીનો ગ્રોથ એમણે જે વધારે બતાવ્યો છે એની પાછળનું પણ એમનું કોન્ફિડન્સ બહુ સરસ રીતે સપોર્ટ થઈ રહ્યો છે સેન્ટ્રલ ગવર્મેન્ટના કેપેક્સ કેપેબિલિટીને લીધે. તો ઓવરઓલ બહુ જ સરસ પોલિસી અને બહુ સ્મૂથલી એમણે ઇન્ફ્લેશન માટે વાત કરી છે અને મારા હિસાબે બહુ સ્ટ્રોંગ સિગ્નલ આપ્યું છે કે બધું જ સ્ટેબલ છે અને બાય ફેબ્રુઆરી વી કેન એક્સપેક્ટ અ રેટ કટ. નવેમ્બર ઓર ફેબ્રુઆરી આપણે એક રેટ કટ જોઈ શકીએ છીએ. અને અહીંયા ઓફકોર્સ જે અતુલભાઈ તમે કહ્યું કે એક્સપેન્ડિચર કોન્ટ્રાક્ટ થયો છે ગવર્મેન્ટનો, એમણે મેન્શન બી કર્યું કે ફર્સ્ટ ક્વાર્ટરમાં એક કોન્ટ્રાક્શન આપણે જોયું છે, પણ આગળ જતાં અહીંયા વધારો પણ આપણે જોઈ શકીએ છીએ. વરિષ્ઠ બેન્કર અભિસર દિવાનજી પણ આપણી સાથે જોડાયા છે. અભિસર, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ જે ગ્રાઉન્ડ લેવલ એમને તૈયાર કરી દીધું છે, કારણ કે હવે જે ઇન્ફ્લેશન છે એ કાબૂમાં તો આવી રહ્યું છે, પણ સાથે સાથે જે જીઓપોલિટિકલ ટેન્શન્સ છે ને વેધર ફ્લક્ચ્યુએશન્સ છે, એના માટે હજી મે બી એક ક્વાર્ટરે વધારે કે 2 ક્વાર્ટર રાહ જોઈશે કે કઈ રીતના આપણે સસ્ટેન કરી શકીએ છીએ આ લેવલ્સ. કઈ રીતના તમે ટેક કરી રહ્યા છો આ આરબીઆઈ પોલિસીને? કે દુનિયામાં યુએસએ રેટ વધાર્યા 50 બેસિસ પોઈન્ટ અને બાકી બધાએ પણ 50 બેસિસ પોઈન્ટ વધાર્યા, આપણે નથી વધાર્યા.
તો મારા હિસાબે ઇન અ વે જે ઘટાવ્યા સોરી ઇન અ વે દેટ ઇઝ અ ગુડ સાઇન, સારી સાઇન છે. એક તો એ કે ઇન્ડિયન ઇકોનોમી થોડી વધારે રેઝિલિયન્ટ છે ગ્લોબલ ઇકોનોમીથી, બીકોઝ ગ્લોબલી એ લોકો રેટ ઘટાડ્યા છે, નોટ કે બધું કંટ્રોલમાં આવી ગયું છે એટલે. બીકોઝ બધાને તમે પૂછો કોઈ પણ ઇકોનોમિસ્ટને જો તો ગ્લોબલ ઇકોનોમી એટલી સારી નથી કરી રહી, પણ એ લોકોએ રેટ શું કામ વધાર્યા છે તાકે કન્ઝમ્પશન લેવલ્સ થોડા વધે. હવે ઇન્ડિયામાં એ પ્રોબ્લેમ નથી અને આઈ થિંક કે આરબીઆઈ રેકોગ્નાઇઝ કરીને કર્યું છે કે આપણે રેટ ઘટાડવાની જરૂર નથી, બધા બાકી લોકોને ફોલો કરવાની જરૂર નથી. બીજી વાત એ થઈ છે કે જે જીઓપોલિટિકલ બી નહીં પણ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ જે થઈ રહ્યા છે, જેમના ચાઇનાએ આપણું ઇઝિંગ કીધું અને એફઆઈઆઈ ફ્લોઝ ઇન્ડિયામાંથી બહાર જઈને ચાઇનાની તરફ ગયા છે, ઘણા બધા એફઆઈઆઈ ફ્લોઝ. પણ ઇન્ડિયામાં માર્કેટ જે છે તે એટલી વધારે ઇમ્પેક્ટ નથી થઈ. શું કામ કે આપણો ડોમેસ્ટિક ફ્લો સ્ટ્રોંગ છે. તો આપણે જે કેપિટલ માર્કેટ્સમાં કેપિટલ ફોર્મેશન માટે પૈસા આવી રહ્યા છે તે તો ડોમેસ્ટિક માર્કેટ ઇઝ એકચ્યુઅલી ફંડિંગ ફોર ઇટ, તો આપણે થોડા રિઝિલિયન્ટ છે. તો આપણે રેટ એટલી ઘટાડવાની કદાચ જરૂર નથી. શું કામ કે આપણા ફ્લોઝ ઇન ઓલ ફોર્મ્સ ઓફ કેપિટલ આવી રહ્યા છે. તો ઇન્ડિયાનું જરા થોડું સિચ્યુએશન અલગ છે અને આપણું ફ્રેન્કલી ઇન્ફ્લેશન એટલું બી કંટ્રોલમાં નથી. હજી બી આપણે જરા સપ્લાય સાઇડ ઇશ્યુઝ છે, વી હેવ ટુ સોર્ટ આઉટ અવર ઇશ્યુઝ. એટલે આપણે એટલી ઇકોનોમી જો હમણાં ખોલી દેતે તો ઇશ્યુ થતે. પણ મેં અતુલથી અગ્રી કરું છું કે ગવર્મેન્ટે જે ન્યુટ્રલ સ્ટેન્ડ બતાવ્યો છે એ એક્ઝેક્ટલી એ વર્ડિંગ્સમાં પણ લખેલું છે કે ભાઈ અમે લોકો થોડા ટિલ્ટ થઈ શકીએ છીએ, ગ્રોથ લાવી શકીએ છીએ. તો એક ફ્લેક્સિબિલિટી મોનેટરી પોલિસી આપી છે કે ભાઈ અગર અમને એવું લાગે કે સિચ્યુએશન જરા થોડી આઉટ ઓફ હેન્ડ જઈ રહી છે તો અમે એક ન્યુટ્રલ સ્ટેન્ડ લઈને વી કેન ઇન્ટરેસ્ટ રેટને એડજસ્ટ કરી શકીએ છીએ. તો મારા હિસાબે આપણું જે સ્ટેટસ કો મેન્ટેનિંગ અને વિથડ્રોવલ ઓફ એકોમોડેશન મૂવિંગ ટુ ન્યુટ્રલ સ્ટેન્ડ વિચ ઇઝ બેસિકલી ટુ સે કે ભાઈ અમે લોકો ગ્રોથને પણ સપોર્ટ કરશું અને અમે ઇન્ફ્લેશનને બી કંટ્રોલ કરશું, જ્યારે અમારે લાગે એમ એ હિસાબે અમે મૂવ કરશું. તો જે ફ્લેક્સિબિલિટી ગવર્મેન્ટે રાખી છે એ મારા હિસાબે ઇઝ ધ નીડ ઓફ ધી આવર હમણાં. તો ઇન્ડિયામાં મેં એમ નહીં કહેતો કે ભાઈ વી આર ડુઈંગ વેરી વેલ કમ્પેર ટુ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ, પણ બાકી દુનિયાથી અમારા પ્રોબ્લેમ થોડા અલગ છે અને એને ધ્યાનમાં રાખીને જો ઇન્ટરેસ્ટ રેટ આ વખતે ના ઘટાડ્યો છે તો મારા હિસાબે તો ઘણો બોલ્ડ મૂવ કહેવાય કમ્પેર્ડ કે ભાઈ ગ્લોબલી બધા જ 50 બેસિસ પોઈન્ટ ઘટાડેલા છે. તો આઈ થિંક એ પ્રેશર એમના પર પણ રહ્યું હશે, પણ આઈ થિંક એ અડીખમ રહ્યા છે કારણ કે ઓલવેઝ એમનું જે ટાર્ગેટ છે એ ઇન્ફ્લેશન પર જ રહ્યું છે કે જ્યાં સુધી એ સસ્ટેનેબલ ઇન્ફ્લેશન લેવલ્સ ન આવે ત્યાં સુધી નોટ ટુ ગેટ કેરીડ અવે, કારણ કે આપણી કન્ટ્રીની સિચ્યુએશન અલગ છે અધર કન્ટ્રીઝ કરતાં. પણ સાથે જ કોટક ઓલ્ટરનેટ એસેટ મેનેજમેન્ટના લક્ષ્મી અય્યર પણ આપણી સાથે જોડાયા છે. લક્ષ્મી, ગુડ મોર્નિંગ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના માર્કેટ આને લઈ રહ્યું છે અને જે પણ ચેન્જીસ કોઈ કરવામાં નથી આવ્યા, ન્યુટ્રલ સ્ટાન્સ ઓફકોર્સ કરવામાં આવ્યો છે, પણ સાથે બેંક્સ માટે પણ એક મેસેજ આવ્યો છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? તો આમાં બે વસ્તુ છે જોવા લાયક. એક તો ઓબ્વિયસલી સ્ટાન્સ ચેન્જ એક સ્ટેપિંગ સ્ટોન છે કે જ્યારે તમને રેટ કાપવું હોય તો ત્યારે તમે ન્યુટ્રલ ઝોનમાં તમે એ કરી શકો છો. સો દેટ ઇઝ પોઈન્ટ નંબર 1. પણ આ ખાતરી નથી કે આપણે ડેફિનેટલી ડિસેમ્બરમાં રેટ કાર્ડ જોવા મળે, તો એ માર્કેટને પણ ઓબ્વિયસલી ખબર છે અને બોન્ડ યીલ્ડ્સમાં પણ તમે જોશો કે 3-4 બેસિસ પોઈન્ટ માં ઘટાડો જોવા મળ્યું છે. પણ અમુક ઓપનનેસ છે સેન્ટ્રલ બેન્કર તરફેથી અને જે યુએસમાં હમણાં જે થઈ રહ્યું છે અપાર્ટ ફ્રોમ રેટ એક્શન, ત્યાં તમે જોશો તો એમ્પ્લોયમેન્ટ ડેટા પણ એકદમ મજબૂત આવ્યું છે. તો ડોલર ઇન્ડેક્સ પણ સ્ટ્રોંગ થઈ રહ્યું છે. તો ફોરેક્સમાં કેવી રીતે અસર પડે, ઇમર્જિંગ માર્કેટ કરન્સીઝ ઉપર કેવી રીતે ફરક પડે, આ બધું આવતા 1-2 મહિનામાં આપણે જોવા મળે. એન્ડ ડેફિનેટલી યુએસનું જે ઇલેક્શન છે એનું પણ ઓબ્વિયસલી આપણે આઉટકમ ખબર પડી જાય આવતા મહિનામાં. તો આ બધું તમે જોડશો તો રેટ કટ ઓબ્વિયસલી આપણું જે રેટ કટનું મેદાન એ ઓબ્વિયસલી ઓપન થઈ ગયું છે. પણ ડિસેમ્બર હોય કે ફેબ્રુઆરી હોય એ મારા હિસાબે કદાચ ડેટા ડિપેન્ડન્ટ હશે. નોટ સો મચ ફોર ઇન્ફ્લેશન, પણ જે યુએસ અને ચાઇનામાં થઈ રહ્યું છે એના હિસાબે કમોડિટીઝમાં શું અસર પડે, આખું ઓવરઓલ ગ્રોથ સેન્ટિમેન્ટ ગ્લોબલી શું અસર પડે, આ બધું જોઈને ડિસેમ્બરમાં કરશો કે ફેબ્રુઆરીમાં કરશો એ ઇમ્પોર્ટન્ટ નથી. પણ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કેવી રીતે તમે બોન્ડ માર્કેટ્સ કેવી રીતે આ લઈ લીધું છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ઇન્ટરેસ્ટ રેટ સેન્સિટિવ્સ માટે ઓવરઓલ ડિરેક્શનલી પોઝિટિવ છે.
એબ્સોલ્યુટલી. તો ક્યારે થશે એ ખબર નથી. મે બી એક ડેટા ડ્રિવન અહીંયા અપ્રોચ વપરાશે અને આપણને ખબર પડશે કે ક્યારે એક રેટ કટ સાયકલ શરૂ થશે, કારણ કે એક વખત જો શરૂ થાય છે તો પછી એમને એક ઓછા કરવાના ટ્રેન્ડ પર જ રહેવું છે, નહીં કે આપણે એક વોલેટાઇલ રહેવું છે. પણ ડીઆર ચોકસી ફિન્સર્વના દેવેન ચોકસી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. દેવેનભાઈ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટ સીમ્સ ટુ બી રિજોઇસિંગ, અને માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ આરબીઆઈ પોલિસી કઈ રીતના લઈ રહ્યું છે માર્કેટ? ઓકે, દેવેનભાઈ પાસે આપણે પાછળ જઈશું, પણ અતુલભાઈ તમારી પાસે આવીએ. એમને જે એક વસ્તુ જે રીએટરેટ કરી છે કે જે પણ જીઓપોલિટિકલ કન્ડિશન્સ હોય, વેધર ચેન્જીસ હોય, પણ રવિ અને ખરીફ ક્રોપનું જે સોઈંગ અને આઉટપુટ આપણે જે એક્સપેક્ટ કરી રહ્યા છીએ ને જે જોયું છે એ ઇઝ ક્વાઇટ પ્રોમિસિંગ. કેટલું એ ફૂડ ઇન્ફ્લેશનને માટે એક કર્બ કરી શકે છે, પ્રોવાઇડેડ આપણે પ્રોપરલી સ્ટોર કરી શકીએ તો કઈ રીતના એ હેલ્પ કરી શકે છે? ચીજોની ઉપર કોન્ફિડન્સ બતાવ્યો. એક તો ડેફિનેટલી મોન્સૂનમાં વરસાદ સારો પડ્યો છે. હવેવર આપણે જોઈએ તો જે ઈસ્ટર્ન યુપી છે અને નોર્થ ઈસ્ટ યુપી છે ત્યાં અને બિહારમાં વરસાદ ઓછો પડ્યો છે. લેટ પણ પડ્યો હતો ને ઓછો પણ પડ્યો હતો. પણ ઓવરઓલ જો આપણે સોઈંગના નંબર્સ જોઈએ તો લગભગ 112 લાખ હેક્ટર્સ જેટલું સોઈંગ થયું છે, જે કમ્પેર ટુ લાસ્ટ યર 110 લાખ હેક્ટર્સ હતું. એટલે લગભગ 2% જેટલું આપણને ઇન્ક્રીઝ થઈ રહ્યું છે એરિયા અંડર કલ્ટિવેશનમાં. તો એ તો પોઝિટિવ સાઇન છે જ. સેકન્ડ ચીજ, જે વરસાદ લેટ પણ પડ્યો એને લીધે અત્યારે સોઇલમાં મોઇસ્ચર લેવલ વધારે સારું છે, જે હવે જે ક્રોપ થશે, રબી ક્રોપ થશે, એના માટે બમ્પર આઉટપુટ આપણે એક્સપેક્ટ કરી શકીએ. ત્રીજું જે એમણે વાત કરી અને મારા હિસાબે સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે ગવર્મેન્ટ પાસે સફિશિયન્ટ રિઝર્વ્સ એકવાર ફરીથી બિલ્ડ થઈ ચૂક્યા છે. તો જો સપ્લાય સાઇડ ક્યાંયથી શોક આવે, દાખલા તરીકે વેધર કન્ડિશન્સને લીધે સપ્લાય સાઇડ શોક આવે અથવા જીઓપોલિટિકલ સિચ્યુએશન લીધે સપ્લાય સાઇડ શોક આવે, તો ગવર્મેન્ટની પાસે 2 વર્ષ પહેલા પરિસ્થિતિ બહુ ખરાબ હતી. રિઝર્વ્સની, આપણી ફૂડ રિઝર્વ્સની બધું ડિપ્લીટ થઈ ગયું હતું. પણ આરબીઆઈના ગવર્નરનું કહેવું એવું છે કે ગવર્મેન્ટે રિઝર્વ્સ ફરીથી થોડા રિપ્લેનિશ કર્યા છે, ફરીથી ભરાઈ ગયા છે. એટલે ગવર્મેન્ટ સપ્લાય સાઇડ જે શોક આવે તો એને કંટ્રોલ કરી શકશે અને એને લીધે એમનું કોન્ફિડન્સ ઇન્ફ્લેશન 4%ની આજુબાજુ રહેશે એ બહુ સ્ટ્રોંગલી દેખાઈ રહ્યું છે. તો ઓવરઓલ એક જે વેધરની વાત છે, તો વેધર તો આપણને ખબર છે કે લાનીના ઇફેક્ટ આપણને અત્યારે લાગુ પડી ગઈ છે. એટલે આપણને વેસ્ટર્ન કોસ્ટ ઉપર થોડા ઘણા આપણને સાયક્લોન્સ અને અનટાઈમલી, અનસિઝનલ વરસાદ જોવા મળશે, જેને લીધે થોડીક ઇફેક્ટ નેગેટિવ પડશે અને કદાચ નાનકડો સ્પાઇક આવે. પણ ઓવરઓલ મારા હિસાબે સપ્લાય સાઇડ શોક સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇઝ વેરી વેલ પ્રિપેર્ડ, કે સારી રીતે તૈયારી છે રિઝર્વ્સને લીધે. એટલે આઈ થિંક મારા ખ્યાલ પ્રમાણે ફૂડ ઇન્ફ્લેશન પર બહુ સારું કંટ્રોલ રહેશે. બહુ આઉટ ઓફ કંટ્રોલ જાય એવું લાગતું નથી. સાચી વાત કહી અતુલભાઈ. આ ફોરેન એક્સચેન્જ આપણા રિઝર્વ્સ જે છે એક આ વખતે માઇલસ્ટોન પર આવ્યા છે, $700 બિલિયન પર અત્યારના આપણે એ ફંડને જતા જોઈ રહ્યા છે. આપણે આગળ પણ ચર્ચા કરીશું, પણ લઈ લેવાનો છે મારે એક બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. નિધિયા ચોકસી ફિન્સર્વના દેવેન ચોકસી પણ આપણી સાથે જોડાયેલા છે. દેવેનભાઈ, માર્કેટ કઈ રીતના આ પોલિસીને લઈ રહ્યું છે? માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ આ પોલિસી તમને કેવી લાગી? Well, no decision is the best decision as RBI is concerned. So certainly, I think they are continuing to put the brakes on the rate reduction for whatever reasons. એક વસ્તુ પહેલા બી આપણે વાત કરી હતી ને હજુ બી એના પર હું એમ્ફાસિસ મૂકું છું કે માર્કેટ હંમેશા આગળનું જુએ છે. ઇકોનોમિસ્ટ જનરલી રિયર વ્યૂમાંથી જોતા હોય છે ઇકોનોમીને, એટલે એ બેની વચ્ચે એટલો તફાવત રહેવાનો છે. આપણે એક વસ્તુ જોઈ શકીએ છીએ કે માર્કેટની દ્રષ્ટિએ જોઈએ તો ઓવરઓલ ઇકોનોમીની અંદર બધા જ ઇક્વેશન રેટ રિડક્શન માટેના ફેવરેબલ થતા જાય છે, એક્સેપ્ટ ધ ક્રૂડ ઓઇલની જે રિસન્ટ વોલેટિલિટી છે તે. બાકી અધરવાઇઝ ફૂડ પ્રોડક્ટ્સ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ જોવા જાઓ તો આઈ થિંક ઇક્વેશન્સ આર ટર્નિંગ ફેવરેબલ. So RBI, if they have not reduced the rate of interest today, I think they'll reduce the rate of interest at some other point of time whenever they feel it is appropriate. But more importantly, I think the affirmation on the GDP growth, which is fundamentally very important. Market એક તરફ circumspect છે કે GDP growth 7% ની અંદર આવશે. RBI confident છે કે GDP growth 7% ની ઉપર રહેશે. And I think this is a classic case where I think we have seen even in the last year, 2023-24 ફાઇનાન્શિયલ યરમાં અને 24-25 ફાઇનાન્શિયલ યરમાં પણ કે જ્યારે આરબીઆઈ ના વ્યૂ પ્રમાણે ઇકોનોમી આઈ થિંક ઇઝ ગ્રોઈંગ કમ્પેર ટુ ધ માર્કેટ સર્કમસ્પેક્ટ રહ્યું છે એટલે આરબીઆઈ ઇઝ કોન્ફિડન્ટ. આ સિચ્યુએશનમાં પણ આરબીઆઈ ઇઝ કોન્ફિડન્ટ. સો આઈ થિંક ઇટ ઇઝ ઓલ ધ મોર એસેન્શિયલ કે હવે પછીના સમયની અંદર આઈ થિંક ધ કોસ્ટ ઓફ ફંડ નીચે લાવવામાં આવે, જેને કારણે જે ઇકોનોમીની અંદર થ્રેટ છે જે સ્લોડાઉનની, એ થ્રેટ કદાચ ઓછી થઈ શકે. આજે we are seeing the situation of sales of passenger vehicle not picking up. We are seeing some other situations also, I think, leading to some kind of a degrowth. એ degrowth કદાચ ઇકોનોમીને પરવડે એવું નથી, અને એ નથી પરવડે એટલા માટે કારણ કે કોસ્ટ ઓફ ફંડ હાયર રહે છે. કોસ્ટ ઓફ ફંડ નીચે આવશે તો ઇકોનોમીની અંદર ગ્રોથ મોટો આવશે, ટેક્સ કલેક્શન પણ મોટા આવશે. જે અત્યારની તારીખમાં થોડા મ્યુટેડ છે, મારા હિસાબે વધીને આવ્યા છે પણ મ્યુટેડ છે. તે ફેક્ટરને ધ્યાનમાં રાખવું હોય તો કદાચ આરબીઆઈએ ગવર્મેન્ટની સાથે સાથે આઈ થિંક સ્ટેપ લઈને આગળ વધવું પડશે એવું મારું માનવું છે. અને માર્કેટ કદાચ એ વસ્તુથી કોન્ફિડન્ટ છે કે ઇવેન્ચ્યુઅલી આરબીઆઈ વિલ રિડ્યુસ ધ રેટ ઓફ ઇન્ટરેસ્ટ. મે બી આઈ થિંક દે વર વેઇટિંગ ફોર કપલ ઓફ ક્વાર્ટર્સ ફોર કન્ફર્મેશન્સ. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ એક કન્ફર્મેશન માટે ત્યાંના આરબીઆઈ વેઇટ કરી રહ્યું છે. ઇવેન્ચ્યુઅલી આપણે એક રેટ કટ જોઈશું બિકોઝ આપણા માર્કેટ રેઝિલિયન્ટ રહ્યા છે, ઇકોનોમી ઓન ગ્રોથ પાથ રહી છે. પણ લક્ષ્મી, જે બીજો જે એમને પોઈન્ટ જે રેઝ કર્યો છે, જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ ઓલ ટાઈમ હાઈ પર છે, $700 બિલિયન પર છે. આઈ થિંક એક માર્ક કર્યું છે આ એક હાઈએસ્ટમાં આ ફિગરને. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અહીંયા બીજી બાજુ આપણે રૂપી સ્ટેબિલિટી જોઈ રહ્યા છીએ. બોન્ડ માર્કેટ કઈ રીતના આજે રિએક્ટ કરી રહ્યું છે? બિકોઝ 10-year જીસેક બોન્ડ્સ yield પણ એક સોફ્ટન થયા હતા ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં, જે આરબીઆઈ ગવર્નરે મેન્શન કર્યું. કઈ રીતના તમે જોશો? તો ફોરેન એક્સચેન્જ રિઝર્વ જે ઓલ ટાઈમ હાઈમાં છે, ડેફિનેટલી આપણું બ્રહ્માસ્ત્ર છે. કેમ કે ગ્લોબલ કરન્સી વોર જેવી તે હોય, જ્યારે પણ હોય તો આ આપણી માટે એક બોટ ચેસ છે વાપરવા માટે. તો એકદમ એક ડેફિનેટલી હાઈ માઇલસ્ટોન છે. અને એના પ્રમાણે અમને લાગે છે કે જે રૂપિયાનું જે ચાલચલન હોય તે આવતા સમયમાં ખાસું રેન્જ બાઉન્ડ થવાની શક્યતા છે. કેમ કે આરબીઆઈ બાઇંગમાં પણ અને સેલિંગમાં પણ બંને એક્ટિવ છે. તો એના હિસાબે બે વસ્તુ મહત્વની છે. એક તો વિદેશી રોકાણકારો તમે જોશો એમનું એક્ટિવિટી આ વર્ષમાં ઓલમોસ્ટ $14 બિલિયન એ લોકો ઇન્ડિયન બોન્ડ્સમાં ખરીદારી કરી રહ્યા છે, એટલે નેટ પોઝિટિવ. તો એના પ્રમાણે આવતા મહિનામાં પણ અમને લાગે છે કે બોન્ડ યીલ્ડ્સનું જે ડિરેક્શન હોય એ સાઉથવર્ડ એટલે ઓન ધ લોવરિંગ સાઇડ હોય. અને રેટ કટ આવે કે ના આવે ડિસેમ્બરમાં, પણ જે ડિમાન્ડ અને સપ્લાયની જે પરિસ્થિતિ છે આજની તારીખમાં ગવર્મેન્ટ બોન્ડ્સમાં, ક્લિયરલી ડિમાન્ડ સપ્લાય કરતાં વધારે છે. ઇન્ડિયન ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન્સનું બાઇંગ હોય કે ના હોય, આજે ફૂટસીનું પણ ઇન્ક્લુઝન આવ્યું છે. ઓફકોર્સ એ એક વર્ષ પછી ઇમ્પ્લિમેન્ટ થશે, પણ એ પણ એક સેન્ટિમેન્ટલ પોઝિટિવ છે. તો આ બધું ગણીને અમને લાગે છે કે અને મોંઘાઈ પણ કંટ્રોલમાં છે. આ બધું ગણીને લાગે છે કે જે પણ આપણે ઓપોર્ચ્યુનિટી મળે, આપણે જે લોંગ ડ્યુરેશનની બોન્ડ્સ હોય એનું ખરીદારી કરીને બેસી જવાનું.
એબ્સોલ્યુટલી. તો ઓવરઓલ આપણે ઓલવેઝ જોયું છે કે ફોકસ મેકિંગ ધ બેઝ વેરી સ્ટ્રોંગનો આ આરબીઆઈ ગવર્નરનો રહ્યો છે ને એના પર જ આગળ ચાલી રહ્યા છે. પણ હવે જે એક ફટકાર હોય કે એક શાબાશી પણ જોઈ છે આપણે ફાઇનાન્શિયલ સેક્ટર માટે, જે રીતના સ્ટેબિલિટી છે, લિક્વિડિટી છે, પણ એનબીએફસીઝ માટે એક વોર્નિંગ પણ આવી છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ દેટ મે સ્પોઇલ ધ સીન, જે રીતના અત્યારના આપણે વોલેટાઇલ સિચ્યુએશન જોઈ રહ્યા છે. અભી સર, સોરી, એનબીએફસી ની જે વોલેટિલિટીની જે વોર્નિંગની વાત આવી છે એ તો ક્લિયર છે, બીકોઝ આરબીઆઈ એક્સપેક્ટ કરે છે કે સ્પેશિયલી ઓન ધ રિટેલ સાઇડ, અને હવે જે ફોકસ છે તો હોલસેલ એનબીએફસીમાં તો કઈ દમણ નથી, ફ્રેન્કલી કોઈ વધારે બોરો કરતું નથી, એ આખું એઆઈએફ તારું કહેવું છે. પણ તમે જે રિટેલના અંદર જે ફંડ્સ આવી રહ્યા છે, આઈ થિંક આ બાજુ એક કન્સર્ન હજી બી આરબીઆઈને છે કે there is a retail bubble building up which may be causing inflation. એમાં ખર્ચામાં જઈ શકે છે પૈસા, એસેટ બબલ્સમાં જઈ શકે છે, શેર્સમાં જઈ શકે છે. તો એ આરબીઆઈનો કન્સર્ન તો ઓલવેઝ રહ્યો છે ને એ હિસાબે એનબીએફસીને બી કહ્યું છે કે તમારે પોટેન્શિયલ લિક્વિડિટી ઇશ્યુ આવશે. હવે તમે જો કે એનબીએફસી ઇઝ ફોકસિંગ ઓન માઇક્રો ફાઇનાન્સ, ઓલરેડી 5% ડેલિક્વન્સી એક્સપેક્ટેડ છે જ એ ફિલ્ડના અંદર. તો ઓલરેડી ત્યાં બાજુ એક બબલ જે બિલ્ડ થયેલો એનો આપણે ઇમ્પેક્ટ જોઈએ છે. સેકન્ડ, કન્ઝમ્પશનમાં આવશે. એ કન્ઝમ્પશનમાં બી આરબીઆઈને થોડી ફિકર હશે કે એનબીએફસીના થ્રુથી જે કન્ઝમ્પશન બેઝડ મોસ્ટલી અનસિક્યોર્ડ લોન્સ થાય છે, પર્સનલ લોન્સ, ત્યાં બહુ ઇશ્યુ છે. પણ મારા હિસાબે તો ઇશ્યુ બેંક્સમાં પણ છે. આરબીઆઈ કહે છે કે પણ બેંક્સને લિક્વિડિટી ઇશ્યુ નહીં આવે, બીકોઝ બેંક્સના પાસે ઘણી બધી એબિલિટી છે લિક્વિડિટી મેન્ટેન કરવાને, જે એનબીએફસી પાસે નથી. તો મારા હિસાબે એનબીએફસી સેક્ટર જરા વધારે વલ્નરેબલ થઈ જશે ગોઈંગ ફોરવર્ડ, એન્ડ આરબીઆઈ ઇઝ ટ્રાઇંગ ટુ વોર્ન અગેન્સ્ટ ધેટ. બીજી વાત એ છે કે તમે જો એના રિલેટેડ ખબર, જે કે કદાચ મોનેટરી પોલિસીમાં નથી આવી પણ આજના જ પેપરમાં છે, સેબી ઇઝ ટોકિંગ અબાઉટ કે ભાઈ જે એઆઈએફ્સ છે એ લોકોને એવરગ્રીન ઇન્કમ કરવું જોઈએ. તો હવે ધીસ હોલ સિસ્ટમિક રિસ્ક એ જે છે તે આરબીઆઈને આજે લાગે છે કે પ્રોબ્લેમ તો આવી જરૂર છે કે ધેર ઇઝ સમવેર સિસ્ટમના અંદર એક રિસ્ક બિલ્ડઅપ થઈ રહી છે. ઇધર મોસ્ટલી એસેટ બબલના થ્રુથી કે ઓવર કન્ઝમ્પશનના થ્રુથી, અને એ રિસ્ક બબલ કેન લીડ ટુ ઇન્ફ્લેશન. અને એના માટે ઇકોનોમીમાં ઘણો ફરક પડી શકે છે, સ્પેશિયલી અર્નિંગ્સ ગોઈંગ ફોરવર્ડમાં. તો હવે જે આપણે વાત કરીએ કે ભાઈ ઇન્ટરેસ્ટ રેટ લોઅર થવા જોઈએ કે ગ્રોથ થઈ શકે, હવે આજે ઇન્ડિયાનું ગ્રોથ ઇઝ પ્રોપેલ્ડ પ્રાઇમરીલી બાય ગવર્મેન્ટ સ્પેન્ડિંગ. અને માન થઈ કે ભાઈ ફર્સ્ટ ક્વાર્ટરમાં ગવર્મેન્ટ સ્પેન્ડિંગ કમ થયું છે પણ સેકન્ડ ક્વાર્ટરમાં વધશે. તો આપણી ઇકોનોમીની રેઝિલિયન્સ ગવર્મેન્ટ સ્પેન્ડિંગના ઉપર હજી પણ વધારે છે. પ્રાઇવેટ કેપેક્સ ક્રિએશન નથી આવી રહ્યું હજી બી સિસ્ટમમાં, અને જો પ્રાઇવેટ કેપેક્સ ક્રિએશન આવશે, જોબ ક્રિએશન આવશે, દેન વી આર ઇન અ પોઝિટિવ સાયકલ કે તમારું કન્ઝ્યુમર લેન્ડિંગ બી વધશે. તો ત્યાં સુધી એનબીએફસીની વલ્નરેબિલિટી રહેશે. એબ્સોલ્યુટલી. અને એ પ્રાઇવેટ કેપેક્સ બિટ્સ એન્ડ પીસીસમાં આવી રહ્યું છે, જે જોશમાં આવવું જોઈએ નથી આવતું, અને એ એક એનું પણ આરબીઆઈ ગવર્નરે ઠપકો આપ્યો છે, અને સોરી નિર્મલા સીતારામને આપ્યો છે કે એ સ્પેન્ડિંગ વધવું જોઈએ. પણ હેવિંગ સેડ દેટ, આજે કોઈ સ્ટાન્સમાં ફરક નથી આવ્યો, સોરી આજે કોઈ રેટ ચેન્જમાં ફરક નથી આવ્યો. સ્ટાન્સ ઓફકોર્સ ન્યુટ્રલ કરાયો છે, અને આગળ આપણે હવે એક ગ્રાઉન્ડ લેવલ જો જોઈએ તો એક વધી ગયું છે એ માનવાનું કે હવે આપણે 1 થી 2 ક્વાર્ટરમાં એક રેટ કટ કદાચ જોઈ શકીશું. પણ ફોર નાવ અભિસર, લક્ષ્મી, દેવેનભાઈ અને અતુલભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. એ સાથે મને આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે.